કાલાસ નિકાલો ગુજરાતની અંદર ખાસ કરીને ટામેટાની પેટીસ અથવા તો ટામેટાના ભજીયા ખૂબ જ વખણાય છે મિત્રો. અચ્છા, બહાર લારી ઉપર આપણે જતા હોય અને જોઈ હોય એટલી સરસ મજાની તળાતી હોય અને સુગંધ આવતો તો આપણને એમ થાય છે કે ખાધા જ કરીએ અને ખાધા જ કરીએ મિત્રો. મેં નહીં માનતા હોય મિત્રો કે આપણને જોઈને એમ જ થાય છે કે આ પેટીસ આપણે ખાઈ જ લઈએ મિત્રો. ગુજરાતની તમામ ગૃહિણીઓ મિત્રો ફક્ત 5 મિનિટની અંદર આ રેસીપી બનાવી શકે છે. સ્વાદિષ્ટ, ચટાકેદાર અને લાજવાબ મિત્રો. તો ચાલો આપણે ટામેટાની પેટીસ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચાલો મિત્રો. ए गाड़ी स्टार्ट कर चल स्टाइल है बाबू भैया राजू का स्टाइल. આ પ્રકારની ટામેટાની પેટીસ બનાવવી હોય તો એની રેસીપી છે આ. સૌપ્રથમ મિત્રો આપણે ટામેટા લઈ લઈએ. ત્યારબાદ આપણે ચણાનો બેસન લોટ લીધો છે. ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ, ત્યારબાદ આપણે જે તલ લીધા છે અને સિંગદાણાનો ભૂકો જેને મિક્સરમાં મેં ક્રશ કરી લીધો છે. ત્યારબાદ લીલા ધાણા, હવે પછી લીલું નાળિયેર લીધું છે જેને મેં ક્રશ કરી અને મિક્સરમાં ક્રશ કરી લીધું છે. ત્યારબાદ લીધા છે ગાંઠિયા, ત્યારબાદ લીધી છે સેવ. તમે સેવ અથવા ગાંઠિયા ન લેવા હોય તો તમે ફાફડી પણ લઈ શકો છો મિત્રો. ત્યારબાદ મેં લીધી છે ડૂટી ફૂટી. હવે પછી ખાંડ, ત્યારબાદ મેં લીધું છે વરિયાળી, ત્યારબાદ મીઠું, ત્યારબાદ મિત્રો મેં લીધી છે હળદર, ત્યારબાદ ગરમ મસાલો અને ત્યારબાદ આપણે ચોખાનો લોટ છે તે 2 ચમચી મેં લીધો છે. તો હવે આપણે પેટીસ બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો. તો મિત્રો આપણે જે ટામેટાની પેટીસ બનાવવાના છે તો એની માટે મેં અહીંયા ટામેટું લીધું છે. ઉપરથી આવી રીતે એમને આપણે કાપી લેવાનું છે મિત્રો. ત્યારબાદ જે અંદરનો મસાલો હોય, માવો હોય, એને આપણે આવી રીતે ચાકાના મદદથી આપણે ગોળ ગોળ રાઉન્ડ શેપ ફેરવતો જવાનો અને અંદરથી જેટલો પણ મસાલો છે એ બધો કાઢી લેવાનો. તો મિત્રો આજે બધા એને મેં કાપી લીધા છે. હવે આપણે એમને મસાલા ભરવાની તૈયારી કરી લઈએ મિત્રો. માવો બોલ ટામેટા પેટીસ બનાવવા માટે હવે આપણે બધો માવો બનાવી લઈએ. તો મેં અહીંયા લીધું છે આ નાળિયેર, ક્રશ કરેલું નાળિયેર છે. આ છે સિંગદાણા અને તલનો ભૂકો મિત્રો. ત્યારબાદ મેં અહીંયા સેવ લીધી છે. ત્યારબાદ ગાંઠિયા, ત્યારબાદ મેં ડૂટી ફૂટી લીધી છે. ત્યારબાદ લીલા ધાણા, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ. તમારા હિસાબથી નાખી શકો છો તીખું કે. ત્યારબાદ વરિયાળી 1 ચમચી જેટલી. ત્યારબાદ પેટીસ છે એટલે થોડી ગળાશ જોશે એટલે 1-2 ચમચી જેટલી ખાંડ લીધી છે મિત્રો. ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હળદર લીધી છે મિત્રો. ત્યારબાદ 1 ચમચી જેટલો ગરમ મસાલો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. હવે આપણે આ બધા મિશ્રણને મિક્સ કરી લઈએ અને પછી આપણે ટામેટાની અંદર એમને ભરી લેવાના છે મિત્રો. તમે ગાંઠિયા કે સેવની જગ્યા પર તમે ફાફડી પણ લઈ શકો છો. તો આપણો બધો માવો છે
તો મિત્રો આપણો જે મસાલો છે તે રેડી થઈ ગયો છે. હવે આ ટામેટાની અંદર આપણે એમને ભરી લઈએ મિત્રો. હાથની મદદથી આવી રીતે ટામેટામાં ભરતો જવાનો અને દબાવતો જવાનો, એટલે મસાલો જે આપણે ટામેટા જેટલા કાપેલા છે ત્યાં સુધી જ ભરવાનો, એની ઉપર આપણે નથી ભરવાનો. આવી રીતે આપણે બનાવવાનું મિત્રો. આ જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, આપણો મસાલો જે છે તે આવી રીતે ભરાઈ ગયો છે. મિત્રો ટામેટા પેટીસ જે આપણે બનાવવાના છે એના જે ટામેટા છે એનો માવો આપણો છે તે ભરી લીધો છે, અને હવે આપણે ગેસ શરૂ કરી દઈએ અને તેલ મૂકી દઈએ. જ્યાં સુધીમાં મિત્રો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈએ. તો મિત્રો હવે આપણે ટામેટાની પેટીસ છે એમની માટેનું બેટર રેડી કરી લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, 1 વાટકો ગાય બેસન ચણાનો લોટ છે મિત્રો, જેને મેં લોટને ચાળી લીધો છે. ત્યારબાદ મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે મિત્રો, 2 ચમચી જેટલો. આનાથી થોડું ક્રિસ્પી પણ થશે ટામેટા, તો મેં અહીંયા મિક્સ કરી દીધું મિત્રો. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હળદર લીધી છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. હવે આ બધા બેટરને આપણે મિક્સ કરી લઈએ મિત્રો, અને પછી તેની અંદર થોડું થોડું મિક્સ કરીએ પાણી, અને સારો એવો ડોયો બનાવી લઈએ મિત્રો. બેટર આપણે જાડું રાખવાનું છે, બહુ પતલું નથી રાખવાનું, કેમ કે ટામેટાને આખું કોટિંગ કરી દે એવી રીતે આપણે બેટર રાખવાનું છે. પતલું બેટર રાખશું તો આપણે પેટીસ બનાવીએ છીએ તો ટામેટાની અંદરથી ફાટી જવાની શક્યતા રહે, એટલે આપણે આવી રીતનું જાડું જ બેટર રાખવાનું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આપણું બેટર જે છે તે રેડી થઈ ગયું છે મિત્રો. આવી રીતના જાડું બેટર રાખવાનું છે. તો મિત્રો આપણું જે બેટર છે રેડી થઈ ગયું છે, અને હવે આપણે તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરી લે. તો આપણું બેટર છે એને થોડું લેવાનું અને આવી રીતે નાખીએ તો ઓન ધ સ્પોટ ઉપર આવી જાય છે. તો આપણું તેલ આવી ગયું છે મિત્રો. હવે આવી રીતે ટામેટાને આપણે કોટિંગ કરી અને પૂરું કમ્પ્લીટ કરી લઈએ, અને પછી આવી રીતે આપણે ધીમેથી મૂકી દઈએ હળવા હાથે મિત્રો. એક વાત એ પણ જરૂરી છે મિત્રો કે તેલ આપણે ટામેટા ડૂબી જાય ને એટલું જ આપણે મૂકવાનું હોય છે. તેલ ઓછું રહેશે ને તો ટામેટાના સરખા ભજીયા પણ નહીં બને મિત્રો. તો તૈયાર છે મિત્રો આપણી ટામેટાની પેટીસ. જોઈને જ આપણને આંખને ગમી જાય અને મોઢાની અંદર પાણી આવી જાય મિત્રો. જાનદાર, શાનદાર અને ધમાકેદાર મિત્રો.
બનાવી ટામેટાની પેટીસ મિત્રો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે તમને ટામેટાની પેટીસ કેવી લાગી. તો ચાલો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નવા વિડીયોમાં. જય સ્વામિનારાયણ.